Yes, we are live now. Hello friends, this is Ankit. Welcome to our channel. ચાલો શીખીએ. ડિસ્કસ કરીશું આજે આપણે વિદ્યુત પ્રવાહની તાપીય અસર વિશે. અત્યાર સુધી આપણે સમાંતર અવરોધ અને શ્રેણી સમાંતર જોડાણમાં સમતુલ્ય અવરોધ અને શ્રેણી જોડાણમાં સમતુલ્ય અવરોધ એ આપણે જોઈ ચૂક્યા છીએ. અવરોધના કારણે કઈ કઈ અસરો ઉત્પન્ન થાય છે તો એની અંદર છે તાપીય અસર જે અવરોધના કારણે ઉત્પન્ન થાય છે. તો આજના લેક્ચરની અંદર આપણે આ વિદ્યુત પ્રવાહની જે તાપીય અસર છે એ જોઈશું. તાપીય અસર માટે સૂત્ર જોઈશું અને એનો એક એક્ઝામ્પલ પણ આ લેક્ચરની અંદર જોઈશું. તો ચાલો લેક્ચરની શરૂઆત કરીએ. લેક્ચરની શરૂઆતમાં પહેલો ક્વેશ્ચન છે વિદ્યુત પ્રવાહની તાપીય અસર એટલે શું? કે આપણે જે ટોપિકનું નામ છે વિદ્યુત પ્રવાહની તાપીય અસર, તો એ છે શું અને કેમ આ ટોપિક વિદ્યુતના ચેપ્ટરની અંદર લેવામાં આવેલો છે તો આપણે ડિસ્કસ કરીએ એના વિશે. અવરોધ પરિપથની અંદર જે અવરોધ હોય છે એ અવરોધના કારણે વાહકતારની અંદર તાપીય અસર ઉત્પન્ન થાય છે અને એટલા માટે થઈને અવરોધ પછી આ તાપીય અસર વાળો ટોપિક આપણી બુકની અંદર મૂકેલો છે. તો જોઈએ આપણે કે બેટરીની અંદર રાસાયણિક પ્રક્રિયા થાય છે કે બેટરી છે એ રાસાયણિક પદાર્થોની બનેલી હોય છે. તો એના કારણે એની અંદર રાસાયણિક પ્રક્રિયા થવાથી એની અંદર બે ધ્રુવ હોય છે, ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ. તે ઋણ ધ્રુવ ધન ધ્રુવ વચ્ચે પ્રક્રિયા થવાથી રાસાયણિક પ્રક્રિયા થવાથી શું થાય છે કે એના કારણે બેટરીના બે ધ્રુવો એટલે કે ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ઉત્પન્ન થાય છે. કે બેટરીની અંદર રાસાયણિક ઉર્જા રહેલી છે અને એ બે ધ્રુવો વચ્ચે ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ઉત્પન્ન કરે છે અને આના કારણે બેટરી સાથે જોડેલો જે અવરોધ હોય કે અવરોધોનો તંત્ર હોય, અવરોધોનો તંત્ર આપણે સમાંતર જોડાણ કરીને પણ કરેલું હોય અથવા શ્રેણી જોડાણ કરીને પણ કરેલું હોય. તો આ અવરોધોના તંત્રમાં ઇલેક્ટ્રોન્સ ને ગતિમાં લાવે છે. મતલબ કે અવરોધ આપણે કોને ગણીએ છીએ? ખાલી વાહક તાર આપણે લગાડ્યો હોય તો એની અંદર તો અવરોધ હોય જ છે, પણ આપણે બલ્બ લગાડીએ, વિદ્યુત હીટર લગાડીએ, વિદ્યુત ઇસ્ત્રી લગાડીએ તો એ બધા શું છે? અવરોધ જ છે વિદ્યુત પરિપથ માટે. તો એ બધા અવરોધની અંદર ઇલેક્ટ્રોન્સનું વહન કરવાનું ચાલુ કરી દે છે, ગતિ કરવાનું ચાલુ કરી દે છે વિદ્યુત સ્થિતિમાનના કારણે. વિદ્યુત સ્થિતિમાન ક્યાંથી આવ્યો? બેટરીની અંદર જે રાસાયણિક પ્રક્રિયા થવાથી બે ધ્રુવો વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ઉત્પન્ન થાય છે અને વિદ્યુત સ્થિતિમાનના તફાવતના કારણે શું થાય છે કે તંત્રની અંદર આખા પરિપથની અંદર ઇલેક્ટ્રોન્સ ગતિમાં આવે છે. હવે પરિણામે શું થાય છે કે ઇલેક્ટ્રોન્સ ગતિમાં આવશે તો વિદ્યુત પ્રવાહનું વહન થશે. તો આપણે અગાઉ પણ શીખી ચૂક્યા છીએ, આપણે રૈવાજિક પ્રવાહ અને ઇલેક્ટ્રોનનો પ્રવાહ શીખી ગયા છીએ કે ભાઈ અત્યારે હાલ આપણે એવું ગણીએ છીએ કે ભાઈ ઇલેક્ટ્રોન્સ ગતિમાં આવે તો આપણે એવું સમજીએ છીએ કે ભાઈ એ વિદ્યુત પ્રવાહ વહેવા લાગ્યો. તો અહીં પણ એવું છે કે ઇલેક્ટ્રોન્સને ગતિમાં લાવવાથી શું થાય છે? પરિણામે તેમાં વિદ્યુત પ્રવાહ વહેવા લાગે છે. બેટરીમાંથી મળતી ઉર્જા અમુક અંશ જ ઇલેક્ટ્રોન્સનું વહન જાળવી રાખવા માટે વપરાય છે. એટલે કે બેટરીમાંથી જે રાસાયણિક ઉર્જા જે મળી છે આપણને રાસાયણિક પ્રક્રિયા દ્વારા રાસાયણિક ઉર્જામાંથી વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V મળ્યો છે. તો આ બેટરીમાંથી મળતી ઉર્જા છે એમાં અમુક ભાગ જ એ ઇલેક્ટ્રોનનું પરિપથની અંદર વહન કરવા માટે વપરાય છે. કે અમુક ભાગનું રાસાયણિક ઉર્જાના અમુક ભાગનું જ ઉપયોગ થાય છે કે આખા પરિપથમાં ઇલેક્ટ્રોન્સનું વહન થાય અને પરિણામે વિદ્યુત પ્રવાહનું વહન થાય. બાકીની ઉર્જા છે ઉષ્મા ઉર્જામાં વપરાઈ જાય છે અને ઉપકરણોનું તાપમાન વધારે છે. એટલે કે બાકીની ઉર્જા છે એ શું કરી દે છે? ઉષ્મા ઉર્જામાં વપરાઈ જાય છે. એટલે કે અમુક ભાગ છે ઇલેક્ટ્રોન્સની ગતિ જાળવી રાખવા માટે વપરાય છે, પણ બાકીનો ભાગ છે એ ઉષ્મા ઉર્જા માટે વપરાય છે. એટલા જ માટે આપણા જે વિદ્યુત ઉપકરણો હોય છે એ જ્યારે પણ આપણે બલ્બ લઈએ, વિદ્યુત બલ્બ લઈ લઈએ તો આપણે જે એની ઉર્જા છે એ પ્રકાશ આપવા માટે તો ઉત્પન્ન થાય જ છે, પણ મોટા ભાગની ઉર્જા શું થાય છે? ઉષ્મા ઉર્જામાં રૂપાંતર પામે છે અને એના કારણે વિદ્યુત બલ્બ છે એ થોડા સમય માટે ચાલુ રાખીએ આપણે તો એ શું લાગે છે? આપણને ગરમ લાગવા માંડે છે. તો એ શું છે કે ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થયેલી છે એ બતાવે છે અને ઉપકરણોનું તાપમાન વધી જાય છે તો વિદ્યુત બલ્બનું તાપમાન વધી જાય છે. આગળ વાત કરીએ આપણે કે ઊંચો અવરોધ ધરાવતો વાહક તાર આપણે વાપરવામાં આવે તો આપણે નિક્રોમનો તાર વાપર્યો હતો કે જે શું છે? મિશ્ર ધાતુ છે કે એની અંદર નિક્રોમની અંદર નિકલ, ક્રોમિયમ, મેંગેનીઝ અને લોખંડ એ ચારે વસ્તુ વપરાતી હતી. તો એ શું છે કે એનો અવરોધ છે કેવો છે? વધારે છે. તો ઊંચો અવરોધ ધરાવતા વાહક તાર આપણે ઉપયોગમાં લઈએ તો એમાંથી વિદ્યુત પ્રવાહ શું થાય છે? પસાર થાય ત્યારે શું થાય છે? એમાંથી ઉષ્મા વધારે ઉત્પન્ન થાય છે. કે જેમાં અવરોધ વધારે હોય એમાં ઉષ્મા વધારે ઉત્પન્ન થાય છે. કે ઇલેક્ટ્રોન્સને આસાનીથી વહન થવા દેતા નથી, આસાનીથી ગતિ કરવા દેતા નથી અને એના પરિણામે શું થાય છે કે વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે શું થાય છે? ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થાય છે અને તે ગરમ થાય
છે તો આપણે વિદ્યુત બલ્બ કેમ ગરમ છે થાય છે ખ્યાલ આવી ગયો કે ભાઈ એની અંદર શું થાય છે, ઇલેક્ટ્રોન્સ આસાનીથી અવરોધ વધારે છે, ઇલેક્ટ્રોન્સ આસાનીથી ગતિ કરી શકતા નથી અને એના કારણે શું થાય છે, ઉષ્મા ઉત્પન્ન થાય છે. આગળ વાત કરીએ કે માત્ર શુદ્ધ અવરોધીય પરિપથમાં, એટલે કે આપણે અહીં પરિપથમાં સાદો વાહક તાર વાપરવાનો નથી, આપણે અવરોધ વાળો અવરોધક તાર વાપરવાનો છે, એટલે કે નિક્રોમ છે એ રીતે. તો બેટરીની સંપૂર્ણ ઉર્જા સતત ઉષ્મા સ્વરૂપે વ્યય પામે છે અને વિદ્યુત પ્રવાહની તાપીય અસર કહે છે. એટલે કે શુદ્ધ અવરોધીય પરિપથ હોય, એટલે કે જેની અંદર અવરોધક તાર વાપરેલો હોય, આપણે વાહક તાર નહીં અવરોધક તાર વાપરેલો હોય આપણે, તો એના કારણે શું થાય છે કે બેટરીની સંપૂર્ણ ઉર્જા સતત ઉષ્મા સ્વરૂપે વ્યય પામે છે. એટલે કે આપણે જે નોર્મલ પરિપથ બનાવ્યો હોય આપણે, તો એની અંદર આપણે વાહક તારનો ઉપયોગ કરીએ છીએ, પણ અવરોધક તારનો ઉપયોગ કર્યો હોય કે પરિપથની અંદર અવરોધો વધારે હોય, વિદ્યુત બલ્બનું જોડાણ કરેલું હોય કે પછી પંખાનું જોડાણ કરેલું હોય, તો અવરોધ વધારે હોય તો એના કારણે શું થાય છે કે સંપૂર્ણ ઉર્જા છે એ સતત વ્યય પામે છે. શેના સ્વરૂપે? ઉષ્મા સ્વરૂપે સતત વ્યય પામે છે અને આને વિદ્યુત પ્રવાહની તાપીય અસર કહે છે કે ભાઈ આના કારણે તાપમાન વધી જાય છે તો એને કહેવાય વિદ્યુત પ્રવાહની તાપીય અસર, જે આપણા ટોપિકનું નામ છે. એટલે કે આ પરિપથની અંદર શું થશે? વિદ્યુત ઉર્જાનું ઉષ્મા ઉર્જામાં રૂપાંતર થશે. એટલે કે જે આપણે વિદ્યુત ઉપકરણ વાપરીએ છીએ એ વિદ્યુત ઉપકરણ શું કરશે? વિદ્યુત ઉર્જાનું ઉષ્મા ઉર્જામાં રૂપાંતર કરશે. જેમ કે એક્ઝામ્પલ આપેલું છે વિદ્યુત હીટર, વિદ્યુત ઇસ્ત્રી. તો આનું કામ શું છે? વિદ્યુત હીટર છે એ પણ શું છે કે આપણે થોડા સમય માટે આપણે વિદ્યુત ઉર્જા આપીએ ને તો એ અવરોધક તાર વાપરેલો હોય છે પરિપથની અંદર, અને જેના કારણે શું થાય છે? ખૂબ ઊંચો અવરોધ ઉત્પન્ન થાય છે અને ઉષ્મા ઉર્જામાં વિદ્યુત ઉર્જાનું ઉષ્મા ઉર્જામાં રૂપાંતરણ કરે છે. કે વિદ્યુત હીટર અને વિદ્યુત ઇસ્ત્રી બે શું કરશે? વિદ્યુત ઉર્જાનું ઉષ્મા ઉર્જામાં રૂપાંતરણ કરશે. આગળ વિદ્યુત ઉર્જાની સમજૂતી આપી તેનું સૂત્ર લખો. તો આની ઉપરથી આનું એક સૂત્ર આવે છે, અવરોધનું સૂત્ર, વિદ્યુત પ્રવાહનું સૂત્ર, ઓહમનો નિયમ, બધું ભણી ગયા છીએ આપણે. તો એની જેવું છે, વિદ્યુત ઉર્જાની સમજૂતી આપો અને તેનું સૂત્ર મેળવો. એટલે કે વિદ્યુત તાપીય ઉષ્મા ઉર્જાની આપણે સમજૂતી આપવાની છે, એટલે અહીં ઉષ્મા ઉર્જાની સમજૂતી આપો અને તેનું સૂત્ર મેળવો. એક ધાતુનો તાર, એટલે કે અવરોધક તાર આપણે લઈએ. વિદ્યુત પ્રવાહને જે અવરોધતો હોય છે, અવરોધક તાર છે, વિદ્યુત પ્રવાહને અવરોધશે, એનો શું કરશે? સામનો કરશે. તેથી તેમાંથી સતત વિદ્યુત પ્રવાહ વેવડાવવા માટે આપણે બેટરી દ્વારા સતત કાર્ય કરવું પડે છે. કે ભાઈ જેટલો આપણે વિદ્યુત પ્રવાહ મેકલીશું એટલો અવરોધક તાર શું કરશે? એમાંથી અવરોધ ઉત્પન્ન કરશે અને વિદ્યુત પ્રવાહને આસાનીથી વહેવા દેશે નહીં. તો આપણે વિદ્યુત પ્રવાહ સતત વહેવા માટે બેટરીને ખૂબ જ વધારે કાર્ય કરવું પડે છે, સતત કાર્ય કરવું પડે છે. કે બેટરી આપણે થોડા સમય માટે બંધ કરી દઈએ તો એ ચાલે નહીં. તો આપણે જોઈ શકીએ છીએ કે ઉષ્મા ઉર્જાનું સતત ઉત્પન્ન થતી હોય, જેમ કે વિદ્યુત હીટરમાં અને વિદ્યુત ઇસ્ત્રીની અંદર, તો એમાં આપણે શું કરવું પડે છે? બેટરી આપણે ચાલુ રાખવી પડે છે સતત, કેમ કે વિદ્યુત પ્રવાહ અંદર જો વેવડાવો હોય તો. આગળ ધારો કે અવરોધ R માંથી વિદ્યુત પ્રવાહ I પસાર થાય છે. આપણે એક સર્કિટ લઈએ છીએ, એ સર્કિટની અંદર અવરોધ R આપેલો છે આપણને, કે આ અવરોધમાંથી એકમ સમયમાં I વિદ્યુત પ્રવાહ પસાર થાય છે એવું આપણે જોઈ લઈએ. અને આ બંને બિંદુ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V છે એવું પણ આપણે ધારી લઈએ. તો અહીં આપણે એવું લખેલું છે કે ધારો કે R અવરોધમાંથી વિદ્યુત પ્રવાહ I પસાર થાય છે, તેના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V છે અને t સમયમાં Q વિદ્યુત ભાર પસાર થાય છે. તો આ t સમયમાં Q વિદ્યુત ભાર એ વિદ્યુત પ્રવાહની વ્યાખ્યા જ છે કે I બરાબર Q ભાગ્યા t, આપણે સૂત્ર કરેલું જ છે. તો આ એ જ બતાવે છે, આ વિદ્યુત પ્રવાહ I પસાર થાય અથવા t સમયમાં Q વિદ્યુત પસાર થાય, બે એક જ છે. V વિદ્યુત સ્થિતિમાનના તફાવત હેઠળ Q વિદ્યુત ભારને ગતિ કરવા માટે થતું કાર્ય કેવું થઈ જાય? VQ થઈ જાય છે. કે ભાઈ V વિદ્યુત સ્થિતિમાનના તફાવત માટે Q વિદ્યુત ભાર ગતિ કરાવવા માટે થતું કાર્ય એટલે V ગુણ્યા Q. તો આપણે V ગુણ્યા Q છે એટલે કે VQ. તો આપણે આ સેન્ટેન્સનો ઉપયોગ આપણે કરવાનો છે અને એને આપણે બતાવી દઉં છું. આપણે આગળની આ જાણકારી આપણે કરવાની નથી. આપણે સ્ટાર્ટ ક્યાંથી કરવાનું છે? અહીં નીચેથી ચાલુ કરવાનું છે, કેમ કે આ થોડું મિસઅન્ડરસ્ટેન્ડિંગ વાળું છે. તો આપણે આ જાણકારી આપણે કરવાની નથી. તો એની માટે આપણે શું કરીશું કે ભાઈ આ વિધાન છે કે ભાઈ શું કહે છે કે ભાઈ બેટરીને કરવું પડતું કાર્ય કેટલું છે? કાર્ય બરાબર W. એ કાર્યને વર્ક કહેવાય ઇંગ્લિશમાં, એટલે W બરાબર કેટલું કાર્ય છે? VQ. તો W બરાબર VQ. તો આપણે ડાયરેક્ટ આ કોઈ સ્ટેપ પકડવાના નથી, આપણે ડાયરેક્ટ કયા સ્ટેપથી જવાનું છે? W બરાબર VQ. હવે W બરાબર VQ આપણે આવી ગયા છે, તો Q ની જગ્યાએ આપણે શું મૂકીશું? Q બરાબર આપણે વિદ્યુત પ્રવાહનું સૂત્ર આપણને ખબર છે કે I બરાબર Q ભાગ્યા T. તો
q બરાબર આપણે શું મૂકીશું i ગુણ્યા t, તો આપણે q ની જગ્યાએ આપણે મૂકી દઈએ q બરાબર શું થશે i ગુણ્યા t થશે. હવે ઓહમના નિયમ મુજબ કે v બરાબર તો શું થાય ir મળે છે, તો v ની કિંમત પણ મૂકી દે v બરાબર ir, q ની કિંમત મૂકી it, i બે વાર આવે છે તો i સ્ક્વેર અને r અને t, તો w બરાબર i સ્ક્વેર rt. પણ જ્યારે વિદ્યુત ઉર્જા અવરોધાય છે ત્યારે ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થાય છે, અને આપણે 9મા ધોરણની અંદર એક ભણી ગયા છીએ કે કાર્ય અને ઉર્જા એ બે વસ્તુ સેમ આપણે ગણીએ છીએ કે w આપણે અને e એ બંનેને આપણે સરખું ગણીએ છીએ, એનર્જીનો e કાર્યનો w, તો એ બંનેને આપણે સમાન ગણીએ છીએ. તો આપણે કાર્યની જગ્યાએ આપણે ઉષ્મા ઉર્જા લખીએ, ઉર્જા કાર્ય બરાબર તો ઉર્જા છે એટલે ઉષ્મા ઉર્જા એટલે કે હીટ એનર્જી, એટલે જેને હીટ ઉષ્માને ઇંગ્લિશમાં હીટ કહેવાય એટલે h વડે આપણે દર્શાવીશું. તો વર્કની જગ્યાએ આપણે અહીં ઉષ્મા ઉર્જા h લખીશું, તો h બરાબર i સ્ક્વેર rt. તો આ આપણું ઉષ્મા ઉર્જાનું સૂત્ર થઈ ગયું. આપણે અહીંથી ચાલુ કરી દેવાનું છે, આ વિધાન ઉપરથી ડાયરેક્ટ આ જ લખી દેવાનું છે કે ભાઈ v વિદ્યુત સ્થિતિમાનના તફાવત હેઠળ q વિદ્યુતભાર ગતિ કરવા માટે થતું કાર્ય vq છે, તો w બરાબર vq આપણે ડાયરેક્ટ અહીંથી જ કરી દેવાનું છે. વચ્ચેના સ્ટેપ આપણે આ સ્ટેપ કરવાના નથી. હવે આગળ આપણે શું છે કે આને આપણે આ જે નિયમ છે એને જૂલનો તાપીય નિયમ કહેવાય છે, કેમ કે અવરોધના કારણે શું થાય છે તાપમાન વધી જાય છે ઉપકરણની અંદર, તો આને જૂલનો તાપીય નિયમ કહેવાય છે. અને ઉષ્મા ઉર્જા હોય કે કાર્ય હોય એનો એકમ શું છે જૂલ છે, તો જૂલનો તાપીય નિયમ છે, જૂલે આ નિયમ આપેલો છે, તો એના માનમાં એનો એકમ પણ શું આપેલો છે જૂલ આપેલો છે. તો વિદ્યુત ઉર્જા અને ઉષ્મા ઉર્જાનો એસઆઈ એકમ શું છે જૂલ છે, અને કાર્યનો એકમ પણ શું છે જૂલ છે. તેના બીજા ઘણા બધા એકમો છે, જેમ કે વોટ સેકન્ડ એ નાનો એકમ અને કિલોવોટ અવર એ મોટો એકમ છે. તો આ બધા એસઆઈ એકમો યાદ રાખવાના છે. એક એકમ કાર્યનો કે ઉષ્મા ઉર્જાનો એકમ પૂછે તો શું છે જૂલ છે, અને બીજા કયા એકમ છે તો વોટ સેકન્ડ અને કિલોવોટ અવર. વોટ સેકન્ડ અને કિલોવોટ અવર. તો આપણે જે ઘરે વીજળીનું બિલ આવે છે એની અંદર આપણે વોટ સેકન્ડ અને વોટ અવર એની અંદર આપણે કિલોવોટ અવરનો ઉપયોગ કરીએ છીએ. તો આપણે જ્યારે પણ લાઇટ બિલ ઘરે આવે ત્યારે એની અંદર ચેક કરવાનું છે કે ભાઈ આપણે જે વિદ્યુત ઉર્જાનો ઉપયોગ કરીએ છીએ એમાં કયા એકમ દ્વારા બતાવેલું છે ભાઈ કેટલા વોટ આપણે વાપરેલા છે, કેટલા કિલોવોટ આપણે વાપરેલા છે, તો એની અંદર દર્શાવશે. તો લાઇટ બિલની અંદર ચેક કરવાનું છે કે આ એકમ આપેલો છે, તો ચેક કરી લેવાનું છે. વાહક તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે તેમાં ઉદ્ભવતી ઉષ્મા ઉર્જા એ કોના કોના સમપ્રમાણમાં હોય છે એની માટે આપેલો છે કે ભાઈ જો અવરોધ આપેલો હોય, સમયગાળો આપેલો હોય તો એ વિદ્યુત પ્રવાહના વર્ગના સમપ્રમાણમાં હોય, એટલે કે અવરોધ અને સમય આપેલો હોય તો વિદ્યુત પ્રવાહના વર્ગના સમપ્રમાણમાં હોય. પ્રવાહ આપેલો હોય, સમયગાળો આપેલો હોય તો અવરોધના સમપ્રમાણમાં છે, એટલે પ્રવાહ આપેલો હોય, સમયગાળો આપેલો હોય તો અવરોધના સમપ્રમાણમાં છે. એની પછી અવરોધ આપેલો હોય, પ્રવાહ આપેલો હોય તો સમયગાળાના સમપ્રમાણમાં છે, એટલે કે અવરોધ આપેલો હોય, પ્રવાહ આપેલો હોય તો સમયગાળાના સમપ્રમાણમાં છે. તો આ વારાફરતી આપણું સૂત્ર છે કે ઉષ્મા ઉર્જા ઇઝ ઇક્વલ ટુ આઈ સ્ક્વેર આર ટી. તો એ જ સૂત્ર સાબિત કરે છે. અને વચ્ચે શું છે સમપ્રમાણતાની નિશાની, મતલબ કે ઉષ્મા ઉર્જા વધે, અવરોધ વધે, સમય વધે, આ બધું શું છે વધે. જો સમય વધે તો ઉષ્મા ઉર્જા વધે. તો આપણે જોઈએ છે સમય વધે તો ઉષ્મા ઉર્જા વધે, તો એની પરથી આપણે શું કરીએ કે આપણે વિદ્યુત બલ્બને 5 મિનિટ ચાલુ રાખીએ તો આપણને એટલો બધો ગરમ લાગતો નથી, પણ 1 કલાક ચાલુ રાખીએ તો આપણને ખૂબ જ ગરમ લાગે છે. તો એ છે. પછી અવરોધ વધે તો ઉષ્મા ઉર્જા વધે. તો અવરોધ જો વધારે હશે તો ઉષ્મા ઉર્જા આપણને વધારે મળશે, જેમ કે વિદ્યુત ઇસ્ત્રી, વિદ્યુત હીટર એની અંદર અવરોધ વધારે હોય છે, તો જેના કારણે તાપીય ઉર્જા આપણને એટલે કે ઉષ્મા ઉર્જા આપણને વધારે મળે છે. એની પછી જો વિદ્યુત પ્રવાહ વધારે હશે તો ઉષ્મા ઉર્જા વધારે ઉત્પન્ન થશે. તો એ તો ચોખ્ખી દેખીતી વસ્તુ છે કે વિદ્યુત પ્રવાહ જેટલો વધારે હશે એટલો વધારે અવરોધ હશે, અને જેટલો વધારે અવરોધ હશે એટલું વધારે ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થશે. તો આ ત્રણેય સમપ્રમાણમાં છે, તમને ખ્યાલ આવી ગયો છે. આગળ એક્ઝામ્પલ આપણે લઈ લઈએ. આપેલ અવરોધ છે અને આપેલ પ્રવાહ માટે સમયગાળાના સમપ્રમાણમાં હોય છે. તો આ ત્રીજો પોઈન્ટ છે, ફરીવાર આવી ગયો છે. એની પછી આપણે એક્ઝામ્પલ નંબર 11 લઈએ. એક્ઝામ્પલ નંબર 11 ની અંદર શું કહે છે, એક્ઝામ્પલ નંબર 10 છે એ અવરોધ વાળું સૂત્ર છે, તો એ જાતે તમને આવડી જશે એટલા માટે આપણે કરાવતા નથી. એક્ઝામ્પલ 11 ની અંદર શું છે, 4 ઓમેગા નો અવરોધ છે, તો આપણે અવરોધ R બરાબર 4 ઓમેગા લખી દેવાનું, 4 ઓહમ લખી દેવાનું છે. દર સેકન્ડ એટલે t સમય આપી દીધેલો છે 1 સેકન્ડ, અને 100 જૂલ ઉષ્મા
ઉષ્મા એટલે કે હીટ એનર્જી એટલે કે H બરાબર 100 જૂલ એ આપણને આપેલું છે, તો એ આપણે લખી દેવાનું છે. બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત શોધવાનો છે એટલે કે V શોધવાનો છે. તો આપણે શું કરીશું, ઉષ્મા ઉર્જા H બરાબર આપણી પાસે જે સૂત્ર છે H બરાબર I2RT, જેની અંદર આપણને જે વસ્તુ આપેલી છે એનો આપણે ઉપયોગ કરવાનો છે. તો વોલ્ટેજ આપણે શોધવાનો છે, વિદ્યુત પ્રવાહ આપેલો નથી પણ આપણે વોલ્ટેજ R આપેલો છે એટલે વોલ્ટેજ શોધવાનો છે. તો I ની જગ્યાએ આપણે ઓહમનો નિયમ આપણે મૂકી દઈએ, V બરાબર IR, તેમાં I ને કરતા બનાવીએ તો I બરાબર V ભાગ્યા R આપણે સૂત્ર મળે છે. તો અહીં I ની જગ્યાએ આપણે V ભાગ્યા R લખી દીધા છે. તો I સ્ક્વેર છે તો શું થશે, I સ્ક્વેર છે, અહીં આપણે સ્ક્વેર મૂકીએ તો બંને બાજુ સ્ક્વેર વહેંચાઈ જાય એટલે I સ્ક્વેર બરાબર V સ્ક્વેર ભાગ્યા R સ્ક્વેર. તો I સ્ક્વેર ની જગ્યાએ આપણે શું મૂકીએ, V સ્ક્વેર ભાગ્યા R સ્ક્વેર. V સ્ક્વેર ભાગ્યા R સ્ક્વેર મૂકતા અહીં R એ કેન્સલ થઈ જાય છે એટલે V સ્ક્વેર ભાગ્યા R વધશે અને ગુણ્યા T વધશે. આગળ આપણે વાત કરીએ તો હીટ એનર્જી જે H છે એની કિંમત મૂકીએ તો 100 જૂલ, V સ્ક્વેર, R ની જગ્યાએ આપણે V સ્ક્વેર આપણે શોધવાનો છે, R ની જગ્યાએ આપણે 4 ઓહમ છે તો 4 ઓહમ મૂકી દેવાનો છે, અને સેકન્ડ ની જગ્યાએ 1 છે તો 1 મૂકી દેવાનું છે. આગળ આપણે વાત કરીએ તો 4 છે ભાગાકારમાં છે તો આ બાજુ જાય તો ગુણાકારમાં જશે, તો 400 બરાબર V સ્ક્વેર એવું થઈ જશે. તો 400 બરાબર V સ્ક્વેર છે તો આ બાજુ વર્ગ આપેલો છે તો આ બાજુ આપણે વર્ગ કરી દેવાય એટલે વર્ગ ઉડાડી દેવાય. તો 400 જે 20 નો વર્ગ છે તો 20 નો વર્ગ મૂક્યો, આ બાજુ V સ્ક્વેર મૂક્યું તો વર્ગ ઉડી જાય તો V બરાબર 20 વોલ્ટ આવે છે. તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો ઉત્પન્ન થશે, 20 વોલ્ટ ઉત્પન્ન થશે. તો આ રીતે આપણે ઉષ્મા ઉર્જાના સૂત્રનો ઉપયોગ કરીને આપણે જેટલા પણ દાખલા ચેપ્ટરની અંદર આપેલા હોય, સ્વાધ્યાયની અંદર આપેલા હોય તો આપણે ગણી નાખવાના છે. ઉદાહરણનો દાખલો એક તમને આપી દીધેલો છે તો એ રીતે જ આપણે ગણતરી કરી દેવાની છે. તો વિદ્યુત ઉર્જાની તાપીય અસર એની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે. જો છતાં પણ કંઈ કન્ફ્યુઝન રહી જાય છે તો આપ મને કોમેન્ટ કરીને જણાવી શકો છો, હું તમારા આન્સર આપવા માટે રેડી રહીશ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે પણ શેર કરો અને અમારી ચેનલ ચાલો શીખીએ અને સબસ્ક્રાઇબ કરો. વિડીયો જોવા માટે થેન્ક યુ. ટેક કેર.